લાસ્ટ લોકડાઉન પછી લોકોના મગજમાં એક કોરોનાનો હાવ ગરી ગયો હતો અને લોકો જે લોકડાઉનમાં હેરાન થયા એનું પૂર્ણાવતન ન થાય એટલે જે અત્યારે સરકારી તંત્રના અટકસરા જે નિર્ણય લેવામાં આવે છે કે લોકડાઉન લાગુ કરવું કે ન કરવું, લાગુ કરવું તો કઈ રીતના કરવું, આ જે વગર પરિણામલક્ષીના જે પણ નિર્ણય છે એનાથી લોકો કન્ફ્યુઝ થઈ રહ્યા છે. અને ખાસ તો ઇતર પ્રાંતના જે પણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કારીગર વર્કર લોકો છે તે લાસ્ટ યરમાં જે રીતના હેરાન થયા હતા એવું હેરાન ન થાય એના માટે પોતાના વતન ચાલવાનું વધુ મુનાફિત માનીને ચાલતા થયા છે. કારીગરોની અછત બહુ છે, 50% આઈ થિંક કારીગરોની અછત છે. 50% કારીગરો અવેલેબલ છે ને 50% એના વતન જતા રહ્યા છે. હવે થયું છે એવું કે કારીગરોને આવવું છે પણ હવે આવવા માટે એની પાસે કોઈ ઓપ્શન નથી. ઓપ્શન એટલે કેવો કે એને ભયનો માહોલ છે કે સમજો કે સુરત જઈશું તો ચાલુ રહેશે કે નહીં, લોકડાઉન થશે કે નહીં, એવા ઘણા બધા પ્રશ્નો એના મનમાં આવે છે. એટલા માટે ત્યાંથી તે રિટર્ન નથી આવતા. અને અહીંયાથી બીજું જે હયાત કારીગરો છે સુરતમાં એ લોકોને પણ હજી ડરનો માહોલ છે કે કોઈ લોકડાઉન લંબાય, લોકડાઉન થશે તો આ લોકો પણ અત્યારે જવાની પોઝિશનમાં છે. એટલે જે પરિસ્થિતિ છે એના કરતાં વર્સ પરિસ્થિતિ ક્રિએટ થઈ રહી છે. કારીગરોની શોર્ટેજથી ઉદ્યોગ પર એવી ઇફેક્ટ ઘણી આવે છે કારણ કે અમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં 5-6 જગ્યાએ એક રફ ડાયમંડ જાય પછી જ્યારે પોલિશ બનતું હોય ત્યારે આ જે કારીગરોનું પલાયન થયું છે તે કારીગરોનું ઓરિજિનલ લેવલ ઓરિજિનલ પાયામાં જ થયેલું છે. કે જે સપોર્ટ સોઈંગ આવે ડિપાર્ટમેન્ટ તો સોઈંગ ડિપાર્ટમેન્ટમાં ડાયમંડ કટિંગ થવાનું હોય ત્યાં શોર્ટેજ પડી ગઈ છે. એટલે આગળની જે પણ પ્રોસિડર છે એ પ્રોસિડરમાં પણ સ્વાભાવિકપણે કારીગરોની શોર્ટેજના માલના શોર્ટેજના હિસાબે ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શનનો કાપ લાગવાનો છે. એટલે ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શનનો કાપ ઘણો ખરો અત્યારે લાગી રહ્યો છે. કારીગરોના કારણે તો અમારું પણ ધંધો કારીગરના ઉપર જ ચાલતો હોય છે અને કારીગરની રોજી રોટી પણ હીરાના ધંધા ઉપર જ ચાલતી હોય છે, બરાબર. એના લીધે હવે સરકાર નથી ડિસિઝન આપતી કે ભાઈ લોકડાઉન થશે કે નહીં થાય. એના લીધે કારીગરો અહીંયા છે એ પૂરતું કામ નથી કરી શકતા અને જે ગામડે ગયા છે એ સુરતમાં રિટર્ન નથી આવી શકતા. હવે અહીંયા જે કારખાનેદારો છે એને હાલની અંદર 50% સ્ટાફની સાથે કામ કરવામાં જે મેનેજરનો સ્ટાફ છે એ પણ અડધો બેસાડવો પડે છે અને એને પગાર પૂરતો આપવો પડે. એટલે કારખાનેદારને પણ નથી પોસાતું, નથી કારીગરો જે ગામડે ગયા છે એને પૂરતું વેતન નથી મળતું ગામડે. એટલા માટે એ લોકોને પણ રોજીરોટીનો પ્રોબ્લેમ છે. અહીંયા જે છે એ લોકો પણ પરેશાન છે કે ભાઈ ચલાવવું કે નહીં ચલાવવું. ખાસ કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં સરકારને એ રજૂઆત કરવાની છે કે તમે જે આ પરિણામલક્ષી નિર્ણય એવા કંઈક આપો કે જેનું પરિણામ આવે. તમે આ રીતના કન્ફ્યુઝવાળા જે પણ નિર્ણય લ્યો છો તેથી ઉલટાનું ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં વાતાવરણ દોહરાય છે. અને બીજું, તમે જે વેક્સિન માટે રજિસ્ટ્રેશનની જે ઝુંબેશ ઉપાડો છો પરંતુ લોકો રજિસ્ટ્રેશન કરી નાખે છે અને જ્યારે વેક્સિન લેવા જાય છે ત્યારે વેક્સિન ઉપલબ્ધ હોતી નથી. એટલે આ રીતનું જે પણ છે એમાં કંઈક સિસ્ટમ અને નક્કર આયોજન સાથે કંઈક કરો તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં બધા વેક્સિન લાવશે અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં લોકો રાબેતા મુજબ ફેક્ટરીમાં કે ઓફિસમાં આવતા થશે અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ફરીથી પાટે ચડાવવામાં કોઈ વિઘ્ન નહીં આવે. લોકોમાં બહુ રોષ છે, એ રોષને અજમાવવાનું બંધ કરે સરકાર. સરકાર કોઈ નિર્ણય આપે પરફેક્ટ કે કાં તો લોકડાઉન કરે સંપૂર્ણ લોકડાઉન યા તો ફિર કાં સંપૂર્ણ ખુલ્લું કરી દે. ઓન્લી સુરતમાં પોઝિશન એવી છે, બંધ પણ નથી અને ચાલુ પણ નથી. એટલે લોકો કન્ફ્યુઝનમાં છે શું કરવું અને શું ન કરવું. એટલે તમારા માધ્યમથી કે સરકારને હું એટલું જ કહેવા માગું એ તો તમે પરફેક્ટ નિર્ણય લઈને લોકોને પબ્લિકને જાગૃત કરો. તમે 100% લોકડાઉન કરો યા તો ફિર 100% તમે ખુલ્લું કરી દો તો એ લોકોને માઇન્ડ પણ સેટ થાય કે શું કરવું અને શું ના કરવું. આ અણઘડત નિર્ણયો લેવાનું બંધ કરો.